સાઈ રામ, કેમ છો વિદ્યાર્થી મિત્રો? છેલ્લે આપણે આંકડાશાસ્ત્રની પ્રસ્તાવના અને મધ્યક શોધવા માટે વિવિધ રીતોની ચર્ચા કરેલી અને તેમાંથી આપણે બે રીતના દાખલા પણ ગણેલા. આપણે વર્ગીકૃત આવૃત્તિ વિતરણમાં મધ્યક શોધવાના દાખલા ગણવાના છે અને તેમાં બે રીત આપણે ઓલરેડી કરેલી છે. કઈ કઈ રીત હતી? એક હતી ડાયરેક્ટ મેથડ, એટલે કે સીધી રીત, અને બીજી હતી ધારેલા મધ્યકની રીત. આ બે રીત આપણે કાલે પ્રેક્ટિસ કરી ચૂક્યા છીએ અને હવે આજે આપણે ત્રીજી રીત કરવાની છે, અને ત્રીજી રીત છે પદ વિચલનની રીત. અને આ રીતમાં સૌથી ઓછા ગુણાકાર આવે છે, એટલે કે ગુણાકારમાં મોટા આંકડા આવતા નથી, અને આ રીત કરવી વધુ યોગ્ય છે. કેમ કે આની ગણતરી છે એ સરળતાથી થઈ શકે છે. એટલે મિત્રો, ખાસ ધ્યાન આપજો આ રીતમાં. હવે આપણી પાસે ટેક્સ્ટબુકનો બીજો દાખલો છે, સ્વાધ્યાય 14.1, દાખલા નંબર 2, એનો બીજો દાખલો છે આ. હવે આપણી પાસે માહિતીમાં વર્ગ આપેલા હશે અને આવૃત્તિ આપેલી હશે. અહીં વર્ગ તરીકે દૈનિક વેતન આપેલું છે રૂપિયામાં, આટલું દૈનિક વેતન મેળવે છે. કારીગરોની સંખ્યા સામે આવૃત્તિમાં આપેલી છે. આ બે વસ્તુ તમને રકમમાં આપેલી હશે. આપણે આનો મધ્યક શોધવાનો છે, પણ આપણે મધ્યક શોધવા માટે આજે ડાયરેક્ટ મેથડ કે ધારેલા મધ્યકની રીત નહીં કરીએ. આજે આપણે રીત કરવાની છે પદ વિચલનની રીત. તો સૌથી પહેલા જેવી રીતના આપણે પેલી બંને રીતમાં મધ્ય કિંમત મેળવતા, તે જ રીતે આમાં મધ્ય કિંમત મેળવવાની રહેશે. મધ્ય કિંમત એક સાઈ. મધ્ય કિંમત કેવી રીતના મળે છે? અધસીમા ઉધ્વસીમાનો સરવાળો ભાગ્યા 2. બે નો સરવાળો આવશે 1020, એના અડધા, એટલે આપણને મળશે 510. પહેલા વર્ગની મધ્ય કિંમત મળી 510. હવે બધા વર્ગની મધ્ય કિંમત આવી રીતના શોધવી જરૂરી નથી, તો આપણે શું કરવાનું છે? તો અહીં 500 થી 520, 520 થી 540, એનો મતલબ વર્ગ લંબાઈ છે, દરેક વર્ગની લંબાઈ છે, એ વર્ગ લંબાઈમાં 20-20 નો વધારો થઈ છે. એનો મતલબ કે આની વર્ગ લંબાઈ છે 20, તો અહીં મધ્ય કિંમતમાં પણ 20-20 નો આપણે વધારો કરી દેવાનો છે. એટલે 510, 530, 550, 570, 590, સૌથી પહેલું કામ આ કરવાનું છે, જે આપણે ઓલરેડી બંને રીતમાં કરેલું છે. અહીંયા સુધી તો આપણે બંને રીતમાં એક જ સરખી મેથડથી મધ્ય કિંમત શોધવાની છે. હવે મધ્ય કિંમત મળી જાય એના પછી હવે આ રીતમાં શું કરવાનું છે? ધારેલા મધ્યકની જેમ જ આ રીતમાં પણ આપણે મધ્યક ધારવાનો છે, અને મધ્યક કેમાંથી ધારવાનો હોય છે? મધ્યક ધારવાનો હોય છે મધ્ય કિંમતમાંથી. તો આમાંથી મધ્ય કિંમતમાંથી સૌથી વધારે આવૃત્તિ 14 છે, તો એની સામે હું મધ્યક ધારી લઉં છું. તો અહીં એ બરાબર 530, એટલે કે આપણે મધ્યક ધારેલો છે 530, એ બરાબર 530, અને અહીં એચ એટલે કે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી છે? 20. સૌથી પહેલું કામ આ કરવાનું છે કે આપણે મધ્યક ધારવાનો છે, જેમ ધારેલા મધ્યકમાં કરીએ છીએ તે રીતે. ત્યારબાદ હવે આ UI ની કિંમત અહીં લખવાની છે. હવે UI ની કિંમત કેવી રીતના મેળવવી, એના માટેનું સૂત્ર છે UI બરાબર XI માઇનસ A. સૌથી પહેલી UI ની કિંમત મેળવીએ આપણે, તો UI બરાબર XI માઇનસ A અને છેદમાં આવશે H. આના પરથી આપણને UI ની કિંમત મળે છે. જેમ કે અહીં XI, આ બધા XI છે, મધ્ય કિંમત છે, દરેકમાંથી શું બાદ કરવાનું છે? A. એ એટલે કે ધારેલો મધ્યક, દરેક મધ્ય કિંમતમાંથી બાદ કરવાનો છે. એટલે XI જે 510, એમાંથી A બાદ કરીએ આપણે, એટલે 530, અને છેદમાં H, અને H એટલે વર્ગ લંબાઈ. અહીંયા 20-20 નો વધારો થાય છે, અથવા 520 માઇનસ 500 એટલે કે 20, વર્ગ લંબાઈ આપણી છે 20, H બરાબર. અને આ બંનેનું આની બાદ બાકી માઇનસ 20 ભાગ્યા 20 બરાબર આવશે માઇનસ A. એનો મતલબ જે અહીં પહેલી કિંમત આવશે UI ની, ઈ આવશે માઇનસ 1. હવે બીજી કિંમત મેળવી, બીજી કિંમત UI બરાબર XI માઇનસ A એના છેદમાં H. અહીં XI કેટલા છે? આ XI નું ખાનું છે, તો XI કેટલા છે?
530 માઇનસ આપણે એ કેટલો ધારેલો છે, એ છે આપણો 530 અને છેદમાં એચ, એચ ની કિંમત છે 20. 530 ઓછા 530 એટલે આવશે 0. 0 ભાગ્યા 20 એટલે શું જવાબ આવશે? 0. હવે આપણે ત્રીજી કિંમત મેળવીએ. UI બરાબર XI માઇનસ A અપોન H. હવે અહીં XI ની કિંમત છે 550, એમાંથી આપણે A બાદ કરવાનો છે, A ની કિંમત છે 530 અને છેદમાં H ની કિંમત મૂકવાની છે. 550 માંથી 530 જશે એટલે 20 વધશે, 20 ભાગ્યા 20 ભાગાકાર આવશે પ્લસ 1. આ જ રીતે બધા UI ની કિંમત આપણે મેળવવાની છે. એના પછી ચોથું, ચોથા, પહેલો, બીજો, ત્રીજો અને ચોથા પોઈન્ટ માટે XI ની કિંમત છે 570 ઓછા A ની કિંમત છે 530 એને ભાગ્યા H છે આપણા 20, તો આ બે ની બાદ બાકી આવશે 40 અને છેદમાં 20, જવાબ મળશે 2. એના પછી છેલ્લો પોઈન્ટ, UI બરાબર XI માઇનસ A ના છેદમાં H. હવે અહીં XI છે 590, છેલ્લો પોઈન્ટ 590 માઇનસ આપણી A ની કિંમત છે, A એટલે ધારેલો મધ્ય, 530 અને છેદમાં 20 એટલે અહીં આવશે 60 ના છેદમાં 20 બરાબર 20 તેરી 60, અહીં મળશે આપણને 3. હવે મિત્રો, આ તો આપણે ગણતરી કરી અને UI ની કિંમત મેળવી, અને ગણતરી કરવા માટેનું સૂત્ર પણ છે XI ઓછા A ના છેદમાં H, પણ દર વખતે આ ગણતરી કરવાની બિલકુલ જરૂર નથી. આ રીત ઈઝી એટલે છે, બધા દાખલામાં જ્યારે વર્ગ લંબાઈ અહીં સમાન આપેલી હોય, જ્યારે અહીં વર્ગ લંબાઈ સમાન હોય, દરેક વર્ગ 20 વર્ગ લંબાઈ ધરાવે છે, મતલબ વર્ગ લંબાઈ સમાન છે, જ્યારે વર્ગ લંબાઈ સમાન આપેલી હોય ત્યારે આપણે જે મધ્યક ધારી હતી તેની સામેની UI ની કિંમત 0 લખી નાખવાની, એની ઉપર UI ની કિંમત -1, એની ઉપર વર્ગ હોય તો -2, એની ઉપર વર્ગ હોય તો -2 એવી રીતના લખવાનું હોય, એવી રીતના નીચેના વર્ગ જે ચડતા ક્રમમાં વર્ગ છે તો નીચેના વર્ગમાં 1, 2, 3, 4, 5 એવી રીતના લખી શકાય, ડાયરેક્ટ આપણે લખી શકીએ છીએ, આવી ગણતરી કરવાની કાંઈ જરૂર નથી. એટલે બધા દાખલામાં આપણે A જે ધારેલો મધ્યક છે તેની UI ની કિંમત 0 લખી, નીચે 1, 2, 3 અને ઉપર -1, -2, -3 જેટલા વર્ગ હોય એ પ્રમાણે લખી નાખશું, એટલે આપણે આ ડાયરેક્ટ મળી જશે, આવી કાંઈ ગણતરી કરવાની જરૂર નથી. એટલે આ ગણતરી તો સૂત્રની મદદથી આપણે તારવેલી છે, પણ આ સૂત્રની મદદથી આ તારવવું જરૂરી નથી, આપણે ડાયરેક્ટ પણ આ લખી શકશું. તો સૌથી પહેલું કામ UI નું લખવાનું છે. UI કેવી રીતના લખશું? એની સામે 0, ઉપર -1, નીચે 1, 2, 3 આ લખાઈ જાય. પછીનું સ્ટેપ છે કે FI અને UI નો ગુણાકાર છે, તો અહીં છે આપણી આવૃત્તિ, એની બાજુમાં છે આ UI, આ બંનેનો ગુણાકાર, એને કહેશું આપણે FI UI, એ બંનેનો ગુણાકાર અહીં લખવાનો હોય. પછી એનો કરશું સરવાળો, એને કહેશું સિગ્મા FI UI. હવે સૌથી પહેલા ગુણાકાર કરી નાખી, ચાલો 12 - 1, 12 - 1 = 12, 0 × 14 = 0, 8 = 8, 6 × 2 = 10, 30. જોયું મિત્રો, આ રીતમાં સૌથી મહત્વનો ફાયદો એ છે કે અહીં જે ગુણાકાર આવશે એ ફટાફટ થઈ જશે, અને ગુણાકાર માટે આપણે બહુ સમય નહીં જાય, અને ગુણાકારમાં ભૂલ પડવાની શક્યતા બહુ ઓછી થઈ જશે. કારણ કે મેક્સિમમ ગુણાકાર કેટલો આવશે? 1, 2, 3 કે વર્ગ વધારે હોય તો 4 કે 5, ત્યાં સુધીનો જ ગુણાકાર આવશે. કારણ કે ગુણાકાર આપણે UI સાથે કરવાનો છે, FI નો ગુણાકાર આપણે અહીં UI સાથે કરવાનો છે, આ FI અને UI નો ગુણાકાર કરવાનો હોય તો તેમાં અહીં મેક્સિમમ સંખ્યા 1, 2, 3, 4, 5, ઉપર -1, -2, -3 ત્યાં સુધી જ આવવાની છે, એટલે આ બંનેનો ગુણાકાર હંમેશા ઈઝી પડે. એટલે ત્રીજી મેથડ છે જે પદ વિચલનની રીત છે, તે હંમેશા ગણતરીમાં ઈઝી પડે, એટલે ખાસ ધ્યાન આપજો. હવે આનો ગુણાકાર થઈ ગયો, હવે આપણે આનો સરવાળો કરવાનો છે. તો આપણે અગાઉ કરેલું તે મુજબ માઇનસ નો સરવાળો અલગ અને પ્લસ નો સરવાળો અલગ કરી નાખી. 12 ને 8 = 20, 20 ને 30 = 50, 50 માંથી વત્તા ઓછા થશે બાદ બાકી,
પચાસ માંથી બાર જશે તો જવાબ આવશે આપણો 38. એટલે સૌથી પહેલા આપણે આ કોષ્ટક બનાવવાનું છે. કોષ્ટક બનાવવામાં સૌથી પહેલા મધ્ય કિંમત લખવાની હોય છે, અને મધ્ય કિંમત તો અગાઉ બંને રીતમાં કરેલી એ જ મેથડથી આપણે મધ્ય કિંમત મેળવશું. પહેલા વર્ગની મધ્ય કિંમત બંનેના અધસીમા અને ઉધ્વસીમાનો સરવાળો, એના અડધા પહેલા વર્ગની મધ્ય કિંમત મળશે. પછી વર્ગ લંબાઈ ઉમેરવાથી, અહીં વર્ગ લંબાઈ છે 20, એટલે વર્ગ લંબાઈ ઉમેરતા જશું તો પછીના વર્ગની મધ્ય કિંમત મળી જશે. પહેલું કામ આ કરવાનું છે. એના પછી બીજું સ્ટેપ છે, મધ્ય કિંમતમાંથી આપણે મધ્યક ધારવાનો છે. આમાંથી ગમે એ કિંમત તમે મધ્યક ધારી શકો, પણ આપણે સૌથી વધારે આવૃત્તિની સામે મધ્યક છે એ ધારેલો છે, અને અહીં મધ્યક ધારેલો છે 530. આ મધ્યક ધારવાનો છે, આ આપણું બીજું સ્ટેપ. અને ત્રીજું સ્ટેપ છે યુઆઈ ની ગણતરી. પણ એ ગણતરી છે એ આપણે કરવાની જરૂર નથી, આપણે ડાયરેક્ટ લખી શકશું. આની સામે લખી નાખવાનું 0, ઉપર -1, એના પછીનું જો આપણને વર્ગ આપેલો હોય તો -2, -3 એવી રીતના લખવાનું. નીચે 1, 2, 3, 4 એવી રીતના લખવાના છે. એના પછીનું ચોથું સ્ટેપ, આ બંનેનો ગુણાકાર અહીં લખવાનો છે. આ બંનેનો ગુણાકાર પણ ઈઝી હશે, કારણ કે મેક્સિમમ 3, 4 કે 5 સુધીના જ ગુણાકાર આવશે. ગુણાકાર થઈ જાય પછી આનો આવશે સરવાળો. માઇનસનો સરવાળો અલગ રાખશું, પ્લસનો અલગ રાખશું, પછી બેની કરશું બાદબાકી. એટલે આપણને સિગ્મા એફઆઈ યુઆઈ મળશે. અને આ મધ્યકનું સૂત્ર છે. મધ્યકના સૂત્રમાં અહીં છે એ, એનો મતલબ છે ધારેલો મધ્યક. એના પછી સિગ્મા એફઆઈ યુઆઈ, જે એફઆઈ અને યુઆઈ નો ગુણાકાર, અને પછી એનો સરવાળો કરીને મેળવેલું છે પરિણામ, તે અહીં આવશે. સિગ્મા એફઆઈ એટલે આવૃત્તિનો સરવાળો, તે આપણે કરવાનો છે. અને એચ નો મતલબ વર્ગ લંબાઈ. અહીં વર્ગ લંબાઈ કેટલી છે? 20. હવે આમાં આવૃત્તિનો સરવાળો આપણે કરી નાખીએ. 12 ને 8 20, 20 ને 20 40 ને 10 50. આવૃત્તિનો સરવાળો આવ્યો 50. હવે જેટલી માહિતી સૂત્રમાં જરૂરી હતી તે બધી માહિતી આપણે સૌથી પહેલું કામ એ કરાય કે લખી નાખાય, અને એક્ઝામમાં આપણું જે પેપર છે એ વ્યવસ્થિત લાગે. એટલે સૌથી પહેલા ધારેલો મધ્યક એ કેટલો છે? 530. પછી સિગ્મા એફઆઈ છે આપણા 50. એના પછી સિગ્મા એફઆઈ યુઆઈ છે 38. એના પછી વર્ગ લંબાઈ છે 20. આ બધી માહિતી લખાઈ જાય ત્યારબાદ આપણે મધ્યકનું સૂત્ર લખવાનું છે. આ મધ્યકનું સૂત્ર છે, અને તેમાં આ બધી કિંમત મૂકવાની છે જે આપણે કોષ્ટકમાંથી મેળવેલી છે. સૌથી પહેલા એ બરાબર 530 વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ, અને સિગ્મા એફઆઈ યુઆઈ છે 38. એના પછી સિગ્મા એફઆઈ, અને સિગ્મા એફઆઈ છે 50. એના પછી એચ, અને એચ છે 20. હવે આ કેન્સલ થશે, આનું સાદુરૂપ આપી દેવાનું. ક્યારે પણ લસા નથી લેવાનો, હંમેશા આટલા ભાગનું સાદુરૂપ થઈ જાય ત્યારબાદ એમાં ધારેલો મધ્યક 530 છે એ ઉમેરવાનો છે. આનો ક્યારેય લસા લેવાનો નથી. 38 × 2 કરો, 38 ના ડબલ 76 અને છેદમાં છે 5, આનો ભાગાકાર થઈ જાય, પછી આમાં આપણે 530 છે એ એડ કરવાના છે. આનો લસા લઈને સાદુરૂપ ન આપતા, એટલે સૌથી પહેલા આપણે આનો ભાગાકાર કરી નાખીએ. 76 ભાગ્યા 5, 5 એકુ 5, 2 24, 25 25, અહીંયા વધશે 1, ભાગ ન હાલે, ઉપરથી આવે 0, અહીંયા આવશે પોઈન્ટ, 5 2 10. એટલે આપણો ભાગાકાર આવ્યો 530 પ્લસ આનો ભાગાકાર આપણને મળ્યો 15.2. હવે આ બંનેનો સરવાળો 530 વત્તા 15.2, આનો સરવાળો કરી તો પોઈન્ટ નીચે પોઈન્ટ રાખવાનું હોય 545.2. એનો મતલબ કે આપણો જે મધ્યક મળે છે એ મધ્યકની કિંમત આવશે 545.2. હવે મધ્યક છે હંમેશા વર્ગ જે આપેલા હોય તેના મધ્યમાં એની આજુબાજુની કંઈક કિંમત હોય. હવે આ પણ જવાબ જ છે, પણ આપણે વધારે સ્પષ્ટ જવાબ લખો હોય. આ દૈનિક વેતન છે એ રૂપિયામાં છે, તો મધ્યક પણ રૂપિયામાં હોય, માટે મધ્યક બરાબર રૂપિયા 545.2 આવી રીતના જવાબ લખવો વધુ યોગ્ય છે. તો આ રીત ગણતરીમાં ટૂંકી છે. એક ખાનું છે આ
યુઆઈ નું એમાં ધ્યાન આપવાનું છે અને એ બહુ સહેલું છે, એની કઈ ગણતરી નથી. આ બંનેનો ગુણાકાર છે એ પણ સહેલો આવે છે, આ ગણતરી છે એ ટૂંકમાં પતી જશે. એટલે જ્યારે પેલી રીતમાં એફઆઈ અને યુઆઈ, એફઆઈ અને એક્સઆઈ, એફઆઈ અને એક્સઆઈ નો ગુણાકાર બહુ મોટો આવતો હોય ત્યારે આ રીત કરવી વધુ ઈઝી પડે છે. એટલે આ રીતની આજે આપણે પ્રેક્ટિસ કરવાની છે. હવે આપણે કરવાનો છે સ્વાધ્યાય 14.1 નો દાખલા નંબર 4. હવે કોષ્ટકમાં શું આપેલું છે? કોષ્ટકમાં આપેલું છે પ્રતિ મિનિટ હૃદયના ધબકારાની સંખ્યા, જે વર્ગ સ્વરૂપે આપેલી છે. ત્યારબાદ સામે મહિલાઓની સંખ્યા, જે થશે આપણી આવૃત્તિ. જો અહીં તમે વર્ગ લખો અને અહીં આવૃત્તિ લખી નાખો તો પણ ચાલશે. એટલે સૌથી પહેલા આપણને કોષ્ટક માટે એક મધ્ય કિંમતની જરૂર પડશે, એક યુઆઈ ની જરૂર પડશે અને એફઆઈ અને યુઆઈ આ બંનેનો ગુણાકાર તેવું એક કોષ્ટક બનાવવાનું છે. એના પછી સૌથી પહેલા આપણે બધા વર્ગની મધ્ય કિંમત લખી નાખીએ. પેલા વર્ગની જ મધ્ય કિંમત શોધવાની છે અને એ કેવી રીતના મળશે? 65 વત્તા 68 આ બંનેનો સરવાળો, અધ્વસીમા ઉધ્વસીમાનો સરવાળો, એના અડધા. બંનેનો સરવાળો આવશે 8 ને 5 13 6 ને 6 12 ને 1 13. એનો મતલબ આનો સરવાળો આવશે 133 અને હવે એના અડધા કરવાના. 6 દુ 12 6 દુ 12 5 દુ 10 66.5. એટલે કે સૌથી પહેલા વર્ગની આપણને મધ્ય કિંમત મળશે 66.5. હવે દરેક વર્ગની મધ્ય કિંમત આવી રીતના શોધવી જરૂરી નથી. આપણે શું કરશું, આની વર્ગ લંબાઈ ગોતી લઈ, 68 માંથી 65 જાય એટલે આવશે 3. અથવા તમે આમ પણ કરી શકો કે 3 3 નો વધારો થાય છે એટલે વર્ગ લંબાઈ 3 છે, તો આમાં પણ આપણે 3 3 ઉમેરતા જવાના છે. 72.5 75.5 78.5 81.5 84.5. એટલે દરેક વર્ગની આવી રીતના મધ્ય કિંમત મળી જશે. હવે આપણે મધ્યક ધારવાનો છે. મધ્યક કિંમતથી ધારવાનો હોય છે, મધ્યક ધારવાનો હોય છે મધ્ય કિંમતમાં. એટલે અહીં ધારી લેશું આપણે મધ્યક. મધ્યક આપણે ધારેલો છે 75.5, જ્યાં મધ્ય કિંમતમાંથી ગમે એ કિંમત આપણે ધારી શકીએ છીએ. સૌથી વધારે આવૃત્તિની સામે આપણે મધ્યક ધારેલો છે એટલે એ બરાબર છે 75.5. અને અહીં એચ એટલે કે વર્ગ લંબાઈ, વર્ગ લંબાઈ કેટલી છે? વર્ગ લંબાઈ છે 3. 68 ઓછા 65 વર્ગ લંબાઈ 3. દરેક વર્ગની વર્ગ લંબાઈ સમાન છે, તેથી આની સામે યુઆઈ ની કિંમત આપણે ડાયરેક્ટ ગણતરી કરવી હોય તો જે ધારેલો મધ્યક છે તેની સામે યુઆઈ ની કિંમત છે એ 0 મૂકવાની છે. તેની પછી જો ઉપરના વર્ગ છે એની યુઆઈ ની કિંમત -1 -2 -3 આવી રીતના, નીચે +1 2 અને 3. જો કેવી ઝડપથી ગણતરી થઈ જાય છે, આમાં ખાસ કઈ ગણતરીમાં છે નહીં. એટલે સૌથી પહેલા મધ્ય કિંમત લખી, તેમાંથી કોઈ પણ કિંમત છે તેને આપણે મધ્યક તરીકે ધારવાનો છે. આપણો ધારેલો મધ્યક 75.5 છે, તેની સામેની યુઆઈ ની કિંમત 0 લખવાની છે. ઉપર -1 -2 -3, નીચે 1 2 3. ઉપર માઇનસ આવશે કારણ કે ઉપર વર્ગો છે એ ઓછી લંબાઈના છે. કારણ કે ઉપરથી નીચે તરફ આવો તો ચડતા ક્રમમાં છે, ઉપર જાઓ તો કિંમત ઘટતી જાય છે. એટલે ઉપર આવશે માઇનસ, નીચે આવશે પ્લસ. હવે શું કરવાનું છે? હવે આ બંનેનો કરવાનો છે ગુણાકાર. એફઆઈ અને યુઆઈ આ બંનેનો ગુણાકાર અહીં લખી નાખવાનો છે. 3 2 6 4 2 8 3 1 3 0 × 8 0 7 1 7 4 2 8 3 2 6. હવે સૌથી પહેલા માઇનસ નો આપણે સરવાળો કરી નાખી, 8 ને 6 14 14 ને 3 17. હવે પ્લસ નો સરવાળો, 8 ને 7 15 અને 15 ને 6 21. 21 માંથી 17 બાદ કરી તો આપણને મળશે 4. અને સૌથી પહેલા આ કોષ્ટક બનાવવાનું છે અને કોષ્ટક બનાવવામાં ગણતરી બહુ ઈઝી છે. આ કિંમત પણ ડાયરેક્ટ લખી નાખવાની છે, અહીં બહુ મોટા આંકડા આવશે નહીં. આ બંનેનો ગુણાકાર, એફઆઈ નો ગુણાકાર પણ આપણે મોઢે કરી શકીએ એવો હોય છે. ત્યારબાદ એની સરવાળો કરવાનો છે અને સરવાળો આપણને મળશે 4. હવે આપણે સૂત્ર માટે બધી કિંમત લખી નાખી. સૌથી પહેલા ધારેલો મધ્યક, આપણો ધારેલો મધ્યક છે 75.5. આવૃત્તિનો સરવાળો, આવૃત્તિનો સરવાળો બાકી છે તો આપણે એ કરી નાખી. 4 ને 2 6
એટલે આપણો આવૃત્તિનો સરવાળો સિગ્મા એફઆઈ આવશે 30. સિગ્મા એફઆઈ યુઆઈ ની કિંમત કેટલી છે? સિગ્મા એફઆઈ યુઆઈ ની કિંમત 4 છે, અને વર્ગ લંબાઈ આપણી છે h 3. હવે આપણે મધ્યકના સૂત્રમાં આપણે જે કોષ્ટક પરથી કિંમત મેળવેલી છે તે મધ્યકના સૂત્રમાં મૂકી અને સાદું રૂપ આપી દઈએ. મધ્યક x બાર બરાબર a પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા h બરાબર એ કેટલા છે? 75.5 પ્લસ સિગ્મા એફઆઈ યુઆઈ, સિગ્મા એફઆઈ યુઆઈ છે 4, સિગ્મા એફઆઈ આવૃત્તિનો સરવાળો છે 30, અને h એટલે કે વર્ગ લંબાઈ, આપણી વર્ગ લંબાઈ છે 3. હંમેશા પહેલા આનું સાદું રૂપ આપવાનું છે, આનો છેદ આની સાથે ઉગશે નહીં, અહીં વચ્ચે પ્લસ છે. બધા દાખલામાં પહેલું પદ છે એને અડવાનું નથી, ડુ નોટ ટચ. હવે આનું સાદું રૂપ આપી તો આ ગુણાકારમાં છે એટલે ઉપર અને નીચે છેદ ઉડી જશે, અહીં વધશે 10, 4/10. 4/10 એટલે કેટલા થશે મિત્રો? 75.5 પ્લસ 0.4. હવે મધ્યક બરાબર આ બંનેનો સરવાળો, પોઈન્ટ નીચે પોઈન્ટ રાખવાનો હોય, 5 ને 4 આવશે 9, એટલે આપણો સરવાળો થશે 75.9, અને ઈ થશે આપણો જવાબ. એનો મતલબ મધ્યક ગણવા માટે આ રીત છે એ ઝડપથી સરળતાથી થઈ શકે છે, એટલે આ રીતનો મેક્સિમમ ઉપયોગ અને મેક્સિમમ પ્રેક્ટિસ કરજો. હવે આપણે કરવાનું છે સ્વાધ્યાય 14.1 નો 7મો દાખલો, અને આ પણ આપણે પદ વિચલનની રીતથી કરવાનો છે. સૌથી પહેલા માહિતી આપેલી છે આપણને SO3 ની સાંદ્રતા PPM માં. આ રાસાયણિક પદાર્થોની સાંદ્રતા જે છે દ્રાવણમાં તે PPM માં માપવામાં આવે છે, તેનો એક એકમ છે પાર્ટસ પર મિલિયન. આ સાયન્સમાં તમે ભણેલા હશો. તો આ આપેલી છે સાંદ્રતા, સામે આવૃત્તિ આપેલી છે, આ બે કોષ્ટકમાં આપેલું હશે. હવે આપણે સૌથી પહેલા શું કરશું? આની મધ્ય કિંમત શોધવાની છે. સૌથી પહેલા વર્ગની મધ્ય કિંમત ઉધ્વસીમાં 00 વત્તા 0.04 એને ભાગ્યા 2, આ બંનેનો સરવાળો એના અડધા, 0.04 એના અડધા 0.02. તો પહેલા વર્ગની મધ્ય કિંમત મળશે આપણને 0.02. હવે અહીં વર્ગ લંબાઈ કેવી રીતના મળશે? વર્ગ લંબાઈ મળશે ઉધ્વસીમાં માઇનસ અધસીમાં 0.00, એટલે 0.04, એ આપણે આવશે વર્ગ લંબાઈ. એચ બરાબર 0.04, એ આપણી થશે વર્ગ લંબાઈ. હવે પહેલા વર્ગની મધ્ય કિંમત મળી આપણે, બંનેનો સરવાળો એને ભાગ્યા 2, એટલે આપણે પહેલા વર્ગની જે મધ્ય કિંમત મળે તેમાં વર્ગ લંબાઈ ઉમેરવાથી પછીના વર્ગની મધ્ય કિંમત મળે 0.02 પ્લસ 0.04 એટલે 0.06. ત્યારબાદ આપણે પ્લસ 0.04 કરીએ એટલે 0.10, એના પછી 0.14, એના પછી 0.18, એના પછી 0.22, આમ દરેક વર્ગની વર્ગ લંબાઈ મળી જશે. ત્યાર પછી શું કરવાનું છે? મધ્યક ધારવાનો છે, અને આપણે મધ્યક છે એ સૌથી વધારે આવૃત્તિ અહીં છે, તો તમે મધ્યક ગમે તે ધારી શકો છો. આપણે મધ્યક ધાર્યો છે 0.10, આ ધારેલો છે મધ્યક. મધ્યક ધાર્યા પછીનું સ્ટેપ શું આવશે? તેની સામે UI ના જે ખાનું છે તેમાં લખવાના છે 0, ઉપર -1, એની ઉપર -2, નીચે આવશે 1, 2 અને 3, નીચે પ્લસ ઉપર માઇનસ. હવે શું કરવાનું છે? FI અને UI નો ગુણાકાર. 4 2 આવશે 8, 9 1 2 આવશે 9, 0 × 9 0, 2 1 2 2, 4 2 8, 3 2 6. હવે માઇનસ નો ટોટલ આવશે 9 ને 8 17, અને પ્લસ નો ટોટલ આવશે 8 ને 2 10 ને 6 16, વત્તા ઓછા બાદ બાકી નિશાની આવશે મોટી સંખ્યાની, 17 માંથી 16 જશે એટલે વધશે 1.
સૌથી પહેલા કોષ્ટક છે એ ફટાફટ તૈયાર કરી નાખવાનું છે. ત્યારબાદ આપણે જે માહિતી મળેલી છે તેને લખી નાખીએ. ધારેલો મધ્યક છે આપણો 0.10, સિગ્મા એફ આઈ છે આનો સરવાળો 9 ને 4 13, 13 ને 9 22, 22 ને 2 24, ને 4 26, 24 ને 4 28, ને 2 30. એટલે આપણો આવૃત્તિનો સરવાળો આવશે 30. સિગ્મા યુ એફ આઈ યુ આઈ આપણને મળે છે -1, અને વર્ગ લંબાઈ છે આપણી 0.04. હવે આપણે આ બધી માહિતી સૂત્રમાં મૂકી અને ગણતરી કરવાની છે. મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફ આઈ યુ આઈ છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એચ. હવે બધી કિંમત મૂકી દઈ. એ બરાબર છે 0.10 વત્તા સિગ્મા એફ આઈ યુ આઈ છે -1, છેદમાં સિગ્મા એફ આઈ છે આપણી પાસે 30, અને એચ છે વર્ગ લંબાઈ છે 0.04. હવે આનું સાદુરૂપ આપવાનું છે, આને અડવાનું નથી. આ સાઈડ આપણે સાદુરૂપ આપશું. 0.10 સૌથી પહેલા પ્લસ માઇનસ માઇનસ, 0.04 ગુણ્યા 1 એટલે 0.04, અને છેદમાં 30. હવે 0.10 માઇનસ, હવે અહીંયાથી પોઈન્ટ કાઢી નાખી એટલે 4, પોઈન્ટ પછી 2 આંકડા છે એટલે છેદમાં આવી જશે 100, અને છેદમાં ઓલરેડી કેટલા છે 30. એના પછી 0.10 ઓછા 4 અને છેદમાં 3 ગુણ્યા 1, 2 અને 3, 3 મીંડા છે એટલે એને આપણે અલગ લખી નાખીએ. એટલે હવે આપણી પાસે આવશે 4/3, 0.10 માઇનસ 4 ને આપણે 3 વડે ભાગવાના છે. 3 × 3 1 વહી દો. હવે અહીંયા આવશે પોઈન્ટ, અહીંયા આવશે 0, 3 × 3 9, અહીંયા આવશે 1, વળી પાછો 3 × 3 9 એટલે 1 એટલે 3 × 3 9. આપણે પોઈન્ટ પછી 2 આંકડા રાખીએ એટલે 1.33. આ આવ્યો ભાગાકાર 4 અને 3 નો. હજી છેદમાં શું બાકી રહી ગયું છે? 1000. છેદમાં 1000 છે એટલે આપણે છેલ્લેથી 3 આંકડા પહેલા પોઈન્ટ કરવો પડે એટલે આવશે 0.00133. હવે આની બાદ બાકી આપણે કરવાની છે. પોઈન્ટ નીચે આપણે પોઈન્ટ રાખશું 0.00133 માઇનસ, આમાંથી આ બાદ કરવાનું છે. ઉપર આપણે મીંડું મૂકી દઈ, અહીંથી વધી લેશું 9, 9, 9 અને 10. 10 માંથી 3 જાય તો 7, 9 માંથી 3 જાય તો 6, 9 માંથી 1 જાય તો 8, અહીંયા આવશે 9, અહીંયા આવશે 0, 0.09867 એટલે આપણો મધ્યક આવશે 0.09867. આપણે માત્ર 2 જ આંકડા રાખવા હોય તો 0.09 અને અહીંયા આ 2 આંકડા આપણે કેન્સલ કરી, તો 5 થી મોટા આંકડા હોય તો અહીંયા 1 આંકડો છે એ વધારી દેવાનો, 8 ની જગ્યાએ લખી નાખવાના 9, એટલે આપણો જવાબ આવશે 0.099. તો આ રીત છે એ ગણતરીમાં ઈઝી પડે છે, આની મેક્સિમમ પ્રેક્ટિસ કરવી જરૂરી છે. હવે મધ્યકમાં જ બહુ મહત્વના એવા દાખલા હોય છે, ખૂટતી આવૃત્તિ શોધવી. મધ્યક શોધવાનો નથી હોતો, મધ્યક આપી દે છે. જેમ કે આ દાખલામાં આપણને વર્ગ આપેલી છે, આવૃત્તિ આપેલી છે, તેમાંથી એક આવૃત્તિ આપેલી નથી. આ જગ્યાએ એફ લખેલું છે, મતલબ આ ખૂટતી આવૃત્તિ છે. આ આંકડો આપણે ગોતવાનો છે, મતલબ આ એફ ની કિંમત આપણે શોધવાની છે. આમાં મધ્યક આપી દેશે, જેમ કે આ દાખલામાં મધ્યક આપેલું છે 18, તો મધ્યક આપી દેશે, પણ એક આવૃત્તિ અથવા એકથી વધુ આવૃત્તિ આપેલી નહીં હોય તેની કિંમત શોધવાની હશે. આ પણ બોર્ડમાં ઘણી બધી વાર પૂછાયેલા પ્રશ્ન છે. આપણે ટેક્સ્ટ બુકનો 3જો દાખલો ગણવાનો છે, સ્વાધ્યાય 14.1 દાખલા નંબર 3, એવો એક જ દાખલો આપેલો છે. તો સૌથી પહેલા જે મેથડ આપણે કરી છે પદ વિચલનની, એ જ મેથડથી દાખલો ગણશું. એનું સૂત્ર છે મધ્યક એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફ આઈ યુ આઈ છેદમાં સિગ્મા એફ આઈ ગુણ્યા એચ. તો સૌથી પહેલા
આપણે શું કરવાનું છે? મધ્ય કિંમત ગોતવાની છે. મધ્ય કિંમત કેવી રીતના મળશે? આ બંનેનો સરવાળો, એના અડધા 11 અને 13, બેયનો સરવાળો થશે 24, 24 ના અડધા થશે 12. એના પછી વર્ગ લંબાઈ કેટલી છે? વર્ગ લંબાઈ આવશે, બબ્બે નો વધારો થાય છે, બબ્બે છે એ વધે છે, માટે આ બાજુ પણ વર્ગ લંબાઈ છે એ બે હોવાથી અહીં મધ્ય કિંમત પણ બબ્બે પ્લસ કરવાથી પછીના વર્ગની મધ્ય કિંમત મળી શકે છે. 14, પછી 16, પછી 18, પછી 20, પછી 22, પછી 24. દરેક વર્ગની વર્ગ લંબાઈ લખી નાખવાની છે. ત્યાર પછી આપણે મધ્યક ધારવાનો હોય છે. હવે આ દાખલામાં ધ્યાન આપજો, ગમે એ મધ્ય કિંમત લઈ અને મધ્યક ધારવો એ યોગ્ય નથી, કેમ કે એમાં ગણતરી બહુ વધી જશે. આ દાખલામાં ખાસ ધ્યાન રાખજો કે જ્યાં આવૃત્તિ ખૂટતી હોય તેની સામે આપણે મધ્યક ધારવાનો છે. આ ભૂલાય નહીં, આ અગત્યનો પોઈન્ટ છે કે જે આવૃત્તિ ખૂટતી હોય તેની સામેની મધ્ય કિંમત છે એને આપણે મધ્યક તરીકે ધારવાનો છે. જેમ કે અહીંયા એફ ની સામે 20 છે મધ્ય કિંમતમાં, તો આપણે ધારેલો મધ્યક છે એ 20 લેશું, એટલે એ બરાબર 20. અને અહીં એચ છે એનું મૂલ્ય છે 2, વર્ગ લંબાઈ છે એ 2 છે, 13 ઓછા 11 એટલે કે 2, અથવા આવી રીતના પણ ચેક કરી શકો છો. હવે એના પછી આપણે યુઆઈ ની કિંમત લખી છે, એ કેવી રીતના લખી છે? જે મધ્ય કિંમતમાં આપણે મધ્યક ધારેલો છે તેની સામેની યુઆઈ ની કિંમત 0, ઉપર -1, -2, -3, -4, નીચે આવશે 1, 2, આવું બધા દાખલામાં કરેલું તે જ રીતે કરવાનું છે. હવે આ બંનેનો ગુણાકાર અહીં લખવાનો છે. 7 4 28, 6 3 18, 9 2 18, 13 1 13. 0 × f, f કંઈક સંખ્યા હશે, 0 × કંઈ પણ સંખ્યા, શું જવાબ આવે? 0. 5 1 5, 4 2 8, એનો મતલબ પ્લસ નો ટોટલ આવશે 8 ને 5 13. હવે આપણે માઇનસ નો ટોટલ કરી નાખીએ, 8 3 24 ને 3 27, 2 વધી આવશે, 2 ને 2 4, 4 ને 3 7. આ માઇનસ નો સરવાળો હવે થશે વત્તા ઓછા બાદ બાકી નિશાની મોટી સંખ્યાની. 7 માંથી 3 જશે તો આવશે 4, 7 માંથી 1 જશે તો આવશે 6. એટલે જેવી રીતના આપણે ગણતરી કરી છે એ જ મેથડથી એ જ રીતે આપણે ગણતરી કરવાની છે. સૌથી પહેલા ધ્યાન માત્ર એટલું રાખવાનું છે કે જે આવૃત્તિ નથી આપેલી, ખૂટતી આવૃત્તિ છે તેની સામે મધ્યક ધારવો, ત્યારબાદ ગણતરી એ જ રીતે કરવાની છે. હવે આ બધી કિંમત છે એ આપણે અહીં લખી નાખી, એ પહેલા આવૃત્તિનો સરવાળો કરવાનો છે. હવે આવૃત્તિનો સરવાળામાં એક આવૃત્તિ એફ આપેલી નથી, તો એફ પ્લસ બાકી બધી સંખ્યાનો સરવાળો કરી નાખવાનો છે. અહીં એફ આપણી પાસે છે નહીં, એટલે એફ ને સાઈડમાં રાખી દઈ, બાકી બધી સંખ્યાનો સરવાળો લખી નાખી. 7 ને 6 13, 13 ને 9 22, 22 ને 3 25, 25 ને 5, 30 ને 4 34. 3 વધી આવે, 3 ને 1 4, એનો મતલબ એફ સિવાયની બાકી બધી સંખ્યાનો સરવાળો છે 44, પ્લસ એફ આપણે જાણતા નથી એની કિંમત, એટલે એફ છે એ પ્લસ કરીને લખી નાખવાનું છે. એફ પ્લસ 44 એ આવશે આપણું સિગ્મા એફ આઈ. આ બધી માહિતી અહીં લખી નાખી. આપણો ધારેલો મધ્યક છે 20, સિગ્મા એફ આઈ ની કિંમત મળે છે આપણને એફ વત્તા 44, એના પછી સિગ્મા એફ આઈ યુ આઈ મળે છે આપણને -64, અને વર્ગ લંબાઈ કેટલી છે આપણી? વર્ગ લંબાઈ છે 2. આ બધી કિંમત છે એ મધ્યકના સૂત્રમાં લખી નાખી. જો મિત્રો અગત્યનો પોઈન્ટ એ છે કે અહીં મધ્યક આપી દીધો હશે એટલે બધાની કિંમત મૂકવાની છે, મધ્યકની જગ્યાએ લખવાનું છે 18 બરાબર એ ધારેલો મધ્યક આપણો છે 20 વત્તા સિગ્મા એફ આઈ યુ આઈ આપણી પાસે છે -64 ગુણ્યા વર્ગ લંબાઈ છે 2 અને સિગ્મા એફ આઈ છે એફ વત્તા 44. હવે આનું સાદુરૂપ, સાદુરૂપમાં હંમેશા ધ્યાન રાખજો, સૌથી પહેલું જ સ્ટેપ જે ધારેલા મધ્યકની કિંમત છે એને બરાબરની આ બાજુ આવવા દેવાની, ડાબી બાજુ લઈ આવશો એટલે એ માઇનસ થશે, વત્તા ઓછા થશે માઇનસ, અને 64 × 2 કરો, 4 2 8 અને 6 2 12, 128, અને આ વત્તા ઓછા નિશાની આગળ લખી નાખી, અને છેદને અડવાનું નથી, એફ વત્તા 44, આ બંનેનો છેદ ઉડે નહીં કારણ કે અહીં વચ્ચે પ્લસ છે. ઘણા વિદ્યાર્થી મિત્રો એ ભૂલ કરી નાખે છે,
44 નો બે સાથે છેદ ઉડાડી દે છે, 22 દુ 44, પણ એવું ન થાય. આ આખું પદ છે ઈ કૌંસમાં મેં એટલે જ લખેલું છે કે આનો છેદ બે સાથે નહીં ઉડે, એની સાથે એફ પણ છે. એટલે હવે સૌથી પહેલું શું કામ કરવાનું છે, સૌથી પહેલા કરવાની છે બાદબાકી. એટલે અહીં આવશે માઇનસ બે વત્તા ઓછા બાદબાકી, નિશાની મોટી સંખ્યાની. આ બાજુ અંશમાં છે માઇનસ 128 અને છેદમાં છે એફ વત્તા 44. હવે બે બાજુ માઇનસ છે તો પહેલું જ કામ એ કરાય, બે બાજુ નિશાની છે એ ચેન્જ કરી નાખી આપણે. એફ વત્તા 44 એટલે કે આ માઇનસ છે અને આ માઇનસ છે, બે પ્લસ. હવે એફ વત્તા 44 છે એમાં આપણે એફ ને સૂત્રો કરતા કરવાનો છે, એફ શોધવાનું છે. એટલે એને બરાબર ની આ બાજુ અંશમાં લઈ આવો અને બે ને જવા દો છેદમાં. માટે એફ વત્તા 44 અંશમાં આવશે અને જમણી સાઈડ 128 ભાગ્યા 2, બે આવી જશે છેદમાં, અને એફ વત્તા 44 આખે આખો કૌંસ જ આ બાજુ આવશે, માત્ર એફ ન આવી શકે. આખે આખા બંને પદ બરાબર ની આ બાજુ આવે. હવે આ બંને નો કરી ભાગાકાર, એફ વત્તા 44 અને 128 ના અડધા કરીએ આપણે, એટલે એના અડધા થશે 64. હવે એફ ને સૂત્ર નો કરતા કરો, 44 ને ઓલી બાજુ જવા દો એટલે આપણો એફ મળશે 4 - 4 એટલે 0, 6 - 4 એટલે 2. એનો મતલબ ખૂટતી આવૃત્તિ આપણને મળે છે 20. તો આ બહુ ઇમ્પોર્ટન્ટ દાખલો છે, બોર્ડમાં આ ઘણી બધી વાર આ ટાઈપના પ્રશ્નો પૂછાઈ જાય છે. સૌથી પહેલા આપણે શું કરવાનું છે, તો જે મેથડ આપણે કરી છે પદ વિચલનની, એ મેથડથી કરવો વધુ ઈઝી છે. સૌથી પહેલા શું કરવાનું છે, મધ્ય કિંમતમાંથી કઈ જગ્યાએ મધ્યક ધારવો, આપણે આ ધારેલો મધ્યક કઈ જગ્યાએ લેવો, તો યાદ રાખજો જે આવૃત્તિ નથી આપેલી તેની સામે આપણે એ ધારવાનો છે, એટલે કે મધ્યક ધારવાનો છે. ત્યારબાદ જે ગણતરી પદ વિચલનમાં કરી છે એ જ રીતે આપણે આગળ ગણતરી કરી નાખવાની છે. હવે અહીં બધી કિંમત આવી ગયા પછી આવૃત્તિમાં સરવાળામાં ધ્યાન આપજો, અહીં એફ નથી આપેલું, એફ ની કિંમત નથી આપેલી, એટલે એફ પ્લસ બાકીની બધી સંખ્યાનો સરવાળો, એટલે સિગ્મા એફઆઈ આવી રીતના આપણને મળશે કંઈક. ત્યારબાદ સિગ્મા એફઆઈ યુઆઈ, અહીં એફ આવશે નહીં ક્યારે, કારણ કે અહીં એફ છે એની સામે ઝીરો છે, એટલે 0 × f 0 થઈ જશે. જ્યારે એક જ ખૂટતી આવૃત્તિ હોય દાખલામાં ત્યારે અહીં એફ ન હોય, સરવાળામાં અહીં એફ આવશે. બધી કિંમત મૂકી અને સાદુરૂપ આપવાનું છે. સાદુરૂપ આપવામાં સૌથી પહેલું જ સ્ટેપ, આ ધારેલો મધ્યકને આ બાજુ જવા દેવું, આને ક્યાંય આ સાથે ગણતરીમાં લેવો નહીં, 20 ની ગણતરી આ સાથે આ સાઈડ ક્યાંય કરવાની નથી. સૌથી પહેલા આ બાજુ લઈ બાદબાકી થઈ જાય, અંશનો અંશ સાથે ગુણાકાર કરી, અને એફ વત્તા 44 છે એનો પણ અડવાનું નથી, અહીંયા બે સાથે એનો છેદ ઉડાડવાનો નથી. એના પછી અહીં બાદબાકી થઈ જાય, ગુણાકાર થઈ જાય, પછી શું કરવાનું છે, છેદ છે એને અંશમાં જવા દો અને અંશ છે એને છેદમાં જવા દો. એટલે આનો જે ભાગાકાર આવશે એ પૂર્ણાંક સંખ્યા જ આવવો જોઈએ, એ પૂર્ણાંક સંખ્યા આવશે. અને પછી એફ ને સૂત્રનો કરતા આપણે કરીએ, 44 ઓલી બાજુ જાય એટલે કે એફ ને સૂત્રનો કરતા કરીએ, તો આપણને ખૂટતી આવૃત્તિ એફ ની કિંમત મળી શકે છે. આ દાખલા છે એ બોર્ડમાં ઘણી બધી વાર આવી ગયા છે, એટલે આ ટાઈપના દાખલાની પ્રેક્ટિસ કરવી બહુ જરૂરી છે. હવે ખૂટતી આવૃત્તિમાં બીજા પ્રકારના દાખલા એ છે કે એક નહીં પણ બે આવૃત્તિ ન આપે. જો આ દાખલો છે એમાં F1 અને F2 બે આવૃત્તિ નથી આપેલી, એટલે કે બે ખૂટતી આવૃત્તિ શોધવાની છે. જ્યારે બે ખૂટતી આવૃત્તિ શોધવાની હશે ત્યારે તમને મધ્યક આપી દેશે અને કુલ આવૃત્તિ આપી દેશે. કુલ આવૃત્તિ આપી દીધી છે 60 અને મધ્યક આપી દીધો છે 28.5. આપણને વર્ગ આપશે, સામે આવૃત્તિ આપશે, આવૃત્તિમાં બે આવૃત્તિ નહીં આપેલી હોય તો બેને ખૂટતી આવૃત્તિ આપણે શોધવાની છે. તો સૌથી પહેલા મેથડ આપણે કરશું આમાં પદ વિચલનની રીત. તો સૌથી પહેલા શું કરશું કે આની મધ્ય કિંમત શોધવાની છે, 0 - 10 એટલે 10 - 10 = 5. હવે વર્ગ લંબાઈ કેટલાની છે, 10 - 10 = 10 - 20 - 30 - 40 - 10 - 10 વધે છે, તો અહીં પણ આપણે 10 - 10 નો વધારો કરી બાકીના વર્ગની વર્ગ લંબાઈ, સોરી મધ્ય કિંમત લખી નાખવાની છે. 25, 35, 45 અને 55. હવે આપણે મધ્ય કઈ જગ્યાએ ધારવાનો છે મધ્ય કિંમતમાંથી, પણ આમાં તો બે આવૃત્તિ ખૂટે છે. જો એક આવૃત્તિ ખૂટતી હોય તો ખૂટતી આવૃત્તિની સામે આપણે મધ્યક ધારી લઈએ છીએ, તો આમાં મધ્યક ક્યાં ધારવો? આમાં તમે ગમે એ જગ્યાએ મધ્યક ધારી શકો, F1 ની જગ્યાએ અથવા F2 ની જગ્યાએ. આપણે F1 ની જગ્યાએ એની સામે જે મધ્ય કિંમત ત્યાં આપણે મધ્યક ધારી લઈએ, એનો મતલબ આપણો ધારેલો મધ્યક છે
15, અહીંયા લખી નાખવાનું છે 0, એની ઉપર આવશે માઇનસ 1, નીચે આવશે 1, 2, 3 અને 4. જે આપણે મેથડ કરી છે એ જ મેથડથી દાખલો ગણવાનો છે. સૌથી પહેલા 6 × 1 એટલે -6, 0 × f1 એટલે 0, 20 × 1 એટલે 20, 15 × 2 એટલે 30, 3 × f2, હવે f2 ની કિંમત નથી જાણતા એટલે 3 × f2 શું લખવાના છે, 3f2, ચોકે ચોકે આવશે 16. થઈ ગયું. હવે અહીંયા છે -6 અને પ્લસ નો સરવાળો, પ્લસ નો સરવાળો એમાં એક તો આવશે 3f2 પ્લસ બીજી સંખ્યા આવશે, આ બધી સંખ્યા 30 ને 20 50, 50 ને 10 60 ને 6 66, 66 વત્તા 3f2. હવે આ બંનેની બાદબાકી સંખ્યાની બાદબાકી સંખ્યા સાથે થાય એટલે આપણો સિગ્મા FIUI આવશે 3f2, 66 માંથી 6 જશે એટલે 60. સૌથી પહેલું કામ આ સાદું રૂપ આપવાનું છે. હવે અહીં કુલ આવૃત્તિ આપી દીધી હશે, એ સિવાય આપણે જે રકમમાં આવૃત્તિ આપેલી છે તે બધી આવૃત્તિનો સરવાળો કરશું. તો આમાં F1 વત્તા F2 બે સંખ્યા તો આપણે જાણતા નથી એટલે એને એમને એમ એઝ ઇટ ઇઝ લખી નાખવાની છે, બાકી બધી સંખ્યાનો સરવાળો કરવાનો છે. 6 ને 4 10, 20 ને 10 30, 30 ને 15 45. એનો મતલબ આપણે જે રકમમાં આવૃત્તિઓ આપેલી છે તે બધાનો સરવાળો F1 વત્તા F2 વત્તા 45 થશે. આમાં F1 અને F2 ની કિંમત નથી આપેલી એટલે એને એઝ ઇટ ઇઝ પ્લસ સ્વરૂપે એમને એમ લખી નાખવાની છે. હવે આપણને કુલ આવૃત્તિ આપી દીધેલી હશે, જેમ કે આ દાખલામાં આપણને કુલ આવૃત્તિ આપી દીધેલી છે 60, અને આપણે કોષ્ટક પરથી સરવાળો કરીને જે કુલ આવૃત્તિની કિંમત મૂકી એ કિંમત છે F1 વત્તા F2 વત્તા 45. આ પણ કુલ આવૃત્તિ છે અને કુલ આવૃત્તિ કેટલી આપેલી છે આપણને 60. આના ઉપરથી આપણને F1 વત્તા F2 ની કિંમત મળશે. 45 છે ઓલી બાજુ જશે એટલે 60 માંથી 45 જશે એટલે 15 આવશે. એનો મતલબ કે F1 અને F2 નો સરવાળો આપણને મળી જશે. કેવી રીતના મળશે, આવૃત્તિનો સરવાળો કરવાનો છે. આવૃત્તિમાં F1 અને F2 ની કિંમત નથી આપી એટલે F1 પ્લસ F2 લખી બાકીની બધી સંખ્યાનો સરવાળો, આટલું થઈ જાય એટલે રકમમાં જોઈ લેવાનું ગમે એ એક જગ્યાએ આપણને કુલ આવૃત્તિ આપેલી હશે. આ પણ કુલ આવૃત્તિ જ છે, આવૃત્તિનો સરવાળો જ છે, સિગ્મા FI જ છે, અને રકમમાં જે સિગ્મા FI આપ્યું છે એ 60 આપ્યું છે એટલે આપણે સિગ્મા FI ની જગ્યાએ લખશું F1 વત્તા F2 વત્તા 45, જે આપણે કોષ્ટકમાંથી મેળવેલું છે. અને સામેની સાઈડ છે આપણને રકમમાં આપેલું છે કુલ આવૃત્તિ 60. હવે F1 વત્તા F2 ને સૂત્રનો કરતા કરો એટલે એની કિંમત મળી જશે 15. સૌથી પહેલું કામ આ કરવાનું છે. હવે અહીં મધ્યક તો આપણે 28.5 આપેલો છે, તે ઉપરાંત ધારેલો મધ્યક એ બરાબર, ધારેલો મધ્યક કેટલો છે 15, વર્ગ લંબાઈ h બરાબર, વર્ગ લંબાઈ કેટલી છે 10, સિગ્મા FIUI 3F2 વત્તા 60. આટલી માહિતી મેળવી અને હવે આપણે આગળ ગણતરી કરશું. મધ્યક x બાર a વત્તા સિગ્મા FIUI છેદમાં સિગ્મા FI ગુણ્યા h. હવે મધ્યકની કિંમત કેટલી આપી છે 28.5 બરાબર a, ધારેલો મધ્યક કેટલો છે 15 વત્તા સિગ્મા FIUI, સિગ્મા FIUI ની કિંમત કૌંસમાં રાખવી અને એની કિંમત છે 3F2 વત્તા 60, એની કિંમત કૌંસમાં જ લખજો. અને સિગ્મા FI એમાં આપણે F1 F2 જે નથી જાણતા એ કિંમતનો સરવાળો નથી મૂકવાનો, પણ જે રકમમાં આપેલું છે સિગ્મા FI આવૃત્તિનો સરવાળો એ જ લખી નાખવાનો છે 60, અને વર્ગ લંબાઈ છે 10. હવે સૌથી પહેલા સાદું રૂપમાં આગળ પણ ગણેલું એમ 28.5 - 15 બરાબર 3F2 વત્તા 60. આ 60 નો આ 60 સાથે છેદ ઉડે નહીં વિદ્યાર્થી મિત્રો, કેમ તો કે અહીંયા વચ્ચે પ્લસ છે, આ આખો કૌંસનું સાદુરૂપ સાથે જ રાખવાનું છે, આનો છેદ ઉડશે નહીં.
પણ આ 10 સાથે છેદ ઉડે કારણ કે આ 60 અને 10 નો ગુણાકાર ભાગાકાર નો સંબંધ છે એટલે 1 મીંડું ઉડાડી દિયો છેદમાં આવશે 6 હવે શું કરશું આની બાદબાકી કરી નાખી 0.5 8 માંથી 5 જશે તો 3 2 માંથી 1 જશે તો 1 બરાબર 3f2 વત્તા 60 અને છેદમાં છે 6 6 ને બરાબર ની આ બાજુ ગુણાકારમાં આવવા દે તો 13.5 ગુણ્યા 6 સામેની સાઈડ આવશે 3f2 વત્તા 60 13.5 ગુણ્યા 6 કરો 6 5 30 3 આવશે 6 5 30 3 આવશે વધી 6 3 18 18 ને 3 21 2 આવશે વધી 6 1 6 ને 2 8 બરાબર 3f2 વત્તા 60 હવે આપણે f2 મળશે સાદું રૂપ આપવાથી એના માટે આને સૂત્રનો કરતા કરવાનો એના માટે સૌથી પહેલા 60 ને બરાબરની આ બાજુ આવવા દો એટલે 60 થશે માઈનસ બરાબર 3f2 81 માંથી 60 જશે એટલે 21 આવશે 3f2 હવે f2 ને સૂત્રનો કરતા કરો 3 અને f2 વચ્ચે કાઈ નિશાની નથી મતલબ ગુણાકાર બરાબરની આ બાજુ ભાગાકારમાં આવે એટલે આવશે f2 ની કિંમત આપણી 7 3 21 એટલે આ ગણતરી પરથી આપણને સૌથી પહેલા f2 મળશે હજી f1 ગોતવાના બાકી છે અને f1 કેવી રીતના મળશે જે આપણે અગાઉથી બંને ખૂટતી આવૃત્તિનો સરવાળો મેળવેલો છે f1 વત્તા f2 15 એમાં આપણે f2 ની કિંમત મૂકી દઈ એટલે આપણને f1 ની કિંમત મળશે f1 બરાબર 7 માઇનસ થશે f1 બરાબર 8 આમ f1 બરાબર 8 તથા f2 બરાબર 7 તો આવી રીતના ક્યારેક બે ખૂટતી આવૃત્તિના દાખલા પણ બોર્ડમાં આવેલા છે એટલે આ દાખલા ટેક્સ્ટબુકમાં નથી તો હું તમને પ્રેક્ટિસ માટે આપીશ આ દાખલામાં ધ્યાન શું રાખવાનું છે આ દાખલામાં ધ્યાન એ રાખવાનું છે કે કુલ આવૃત્તિ આપેલી હશે તેમાં જે આપણે આવૃત્તિનો સરવાળો કોષ્ટક પરથી કરશું તે કિંમત મૂકવાથી આપણને બંને આવૃત્તિનો સરવાળો મળશે બંને ખૂટતી આવૃત્તિનો સરવાળો મળશે બાકી તો પદ વિચલનમાં જે મેથડ કરી છે એ જ રીતે કરવાનું છે અહીં આનો સરવાળો જે આવે એમાં f2 અથવા f1 જો આપણે f2 ની સામે a ધાર્યો હોત તો અહીં f1 આવત f1 અથવા f2 સિગ્મા fi ui માં આવશે આને ક્યાંય અડવાનું નથી સાદું રૂપમાં છેક સુધી ત્યારબાદ સાદું રૂપ આપવાથી આપણને સૌથી પહેલા f2 મળશે f2 ની કિંમત આમાં મૂકવાથી આપણને f1 આસાનીથી મળી જશે તો f1 અને f2 શોધવાના દાખલા કે એક જ ખૂટતી આવૃત્તિ શોધવાના દાખલા આ પણ બોર્ડમાં ઘણી બધી વાર પૂછાયેલા છે અને બહુ મહત્વના છે તો આજે આપણે પદ વિચલનની રીત કરેલી છે તો પદ વિચલનની રીતના દાખલાની તમારે પ્રેક્ટિસ કરવાની છે એ સાથે ખૂટતી આવૃત્તિના દાખલાની પણ પ્રેક્ટિસ કરવાની છે આના પછી હવે આપણે બીજા દાખલા જઈ નેક્સ્ટ વિડીયોમાં જોશું એ પહેલા હું તમને થોડુંક હોમવર્ક આપી દઉં છું હવે હોમવર્કની અંદર ટેક્સ્ટબુકના સ્વાધ્યાય 14.1ના 1 2 3 4 5 દાખલા જઈએ આપણે પદ વિચલનની રીતે શોધવાના છે આ દાખલા તમે ગણેલા હશે જે ગઈકાલે આપણે સીધી રીત ડાયરેક્ટ મેથડ અને ધારેલા મધ્યકની રીતે દાખલા ગણવાના હતા તે રીતે તમે ગણેલા હશે પણ આજે આ જ દાખલા પહેલો પાંચમો છઠ્ઠો આઠમો અને નવમો આ 5 દાખલા છે એ તમારે પદ વિચલનની રીતે મધ્યક શોધવાનો છે એના પછી એક્સ્ટ્રા દાખલા આપેલા છે 4 તમને એ પણ હોમવર્કમાં કરવાના છે એમાંથી 2 દાખલા છે એમાં તમારે મધ્યક શોધવાનો છે આ બંને દાખલામાં મધ્યક આપણે પદ વિચલનની રીતે શોધવાનો છે ત્યારબાદ 2 દાખલા એવા છે જેમાં ખૂટતી આવૃત્તિ શોધવાની છે આ ટેક્સ્ટબુકના નથી પણ આ પ્રેક્ટિસ માટે આપેલા છે એટલે આ 4 દાખલા આ અને 5 દાખલા ટોટલ 9 દાખલા તમારે હોમવર્કમાં કરવાના છે હવે પછીનો જે ટોપિક છે મધ્યક પછી હવે આપણે મધ્યસ વિશે અભ્યાસ કરવાનો છે અને બહુલક મધ્યસ અને બહુલકનો અભ્યાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં જોશું થેન્ક યુ